શ્રી ગણેશાય નમઃ. ત્રિશુળ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે બિચારું ખાબોચ્યું. એક હતી નદી અને એક હતું ખાબોચ્યું. બંને બહુ દૂર નહીં, લગભગ પાસે પાસે રહેતા હતા. નદીથી થોડેક જ દૂર ખાબોચ્યું હતું. નદી તો રાત અને દિવસ ખળખળ કરતી વહેતી હતી અને જંપીને બેસે જ નહીં. અને તેનું પાણી ખૂબ જ ચોખ્ખું, બિલોરી કાચ જેવું. પાણીમાંથી તળિયાની રેતી અને કાંકરા પણ દેખાય. પશુ પંખી માણસો બધા જ નદીનું પાણી પીતા જ હતા. નદીને આ ખૂબ જ ગમતું હતું. જ્યારે ખાબોચ્યું નાનું એવું એક જ જગ્યાએ પડ્યું રહે અને તેનું પાણી બહુ ઝાઝું નહીં અને ચોખ્ખું પણ નહીં. ખાબોચિયાનું પાણી કોઈ પણ પંખી ન પીવે અને ભૂલથી કોઈ પાણી પીવા આવી ચડે તો ખાબોચિયાને ગુસ્સો આવી જાય અને તે ગુસ્સામાં ભભૂકી ઉઠે અને તોછડું અને તુંડ મિજાજ ગમે તેનું અપમાન કરી નાખે અને ગમે તેવું બોલવા માંડે. એક દિવસ એક કાગડાને ખૂબ જ તરસ લાગી અને તે ગયો ખાબોચિયા પાસે પાણી પીવા માટે. અને તેણે ચાંચ બોળી ત્યાં તો ખાબોચિયું તાડુકી ઉઠ્યું. એ કાગડા, મારું પાણી કેમ પીવે છે? કાગડો કહે કે મને ખૂબ જ તરસ લાગી છે એટલા માટે. ખાબોચિયું કહે કે તરસ લાગી હોય તો જા નદી પાસે, મારું પાણી પીતો નહીં. તારા જેવા બધા અહીં પાણી પીવા આવે તો મારું પાણી ખૂટી જાય. કાગડાએ અનાજના દાણા જેટલું પાણી ચાંચમાં લીધું હતું તે પાછું ખાબોચિયામાં ઠાલવી દીધું અને પછી બોલ્યો કે લે આ તારું પાણી, ઉનાળાને આવવા દે, સૂરજ દાદાને તપવા દે, તારું નામ નિશાન પણ નહીં રહે. કાગડો તો ત્યાંથી ઉડી ગયો અને નદી કાંઠે ગયો અને ધરાઈને પાણી પીધું. એક દિવસ ખાબોચિયું નદી સાથે ઝઘડી પડ્યું. નદીને કહે કે શું આમ રાતને દિવસ વહેતી રહે છે? ક્યારેક તો પગ વાળીને બેસ, તારા પાણીનો ખળભળાટ તો મારું માથું ચડાવી દે છે. નદી કહે કે મારી જેમ તું એ વહેવા માંડ ને. ખાબોચિયું કહે કે તું તો બુદ્ધિ વગરની છો, સાવ બુદ્ધિ વગરની અને ગાંડી પણ છો. આમ તો થોડું વહેતા રહેવાય, થાક ન લાગે, ભૂખ ન લાગે અને એમાંય મજાથી એક ઠેકાણે ન પડ્યું રહેવાય ને આપણા પાણીને સાચવી રખાય. નદી કહે કે મને તો વહેતા જ રહેવું ગમે છે. તારી જેમ પડ્યા રહેવાથી તો પાણી ગંદુ અને ગોબરું થઈ જાય, ગોબરું. ખાબોચિયું કહે કે તારામાં પાણી ઘણું છે પણ અકલનો તો છાંટોય નથી. તને કોણ સમજાવે? એક દિવસ થાકી જઈશ ને તો આ ફળી બેસી જઈશ. તે દી હું તને કહીશ કે કેમ થયું તારા વહેતા રહેવાનું. નદી કહે કે હું તો થાકવાની જ નથી ક્યારે પણ. ખાબોચિયું કહે કે તો ચાલ્યા કર, તારા પાણીને દોડાવ્યા રાખ, મારે શું છે, હું તો આ લહેરથી બેઠું બેઠું મજા કરું. નદી કહે કે ઉનાળાને આવવા દે, સૂરજ દાદાને તપવા દે, તું સુકાઈ જઈશ અને તારું નામ નિશાન પણ નહીં રહે. ખાબોચિયું ખીજાઈને બોલ્યું કે હું ભલે સાવ સુકાઈ જાઉં, તું મારી ચિંતા નહીં કર. નદી તો બિચારી ચૂપ થઈ ગઈ. ઉનાળો બેઠો અને સૂરજ દાદા તાપવા માંડ્યા અને ખાબોચિયુંનું પાણી સુકાવા લાગ્યું. એક દિવસ આખું ખાબોચિયું સાવ સુકાઈ ગયું અને તેનું નામ અને નિશાન પણ ન રહ્યું. અને નદી તો વહેતી વહેતી આવી રીતે બોલી કે બિચારું ખાબોચિયું, એનું તો ન રહ્યું નામ કે ન રહ્યું નિશાન. તો મિત્રો, આજની આ કથાને, આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા ધન્યવાદ.